नमस्कार दर्शक मित्रों, आजना कार्यक्रम में आज महामारी समय अंदर जयरे विश्व आरोग्य दिवस है तरह आज अपनी साथ एक तीजा डॉक्टर जोड़ाया है। खूब एमनो किमती समय हो छता आपना आपने अमूल्य समय आप डॉक्टर तृप्तिबेन बारोट। तृप्तिबेन आपनो हार्दिक स्वागत है चैनल में। मित्रों तृप्तिबेन की बे बात आपने कही दू। डॉक्टर तृप्तिबेन बारोट आयुर्वेदिक इंटरनेशनल आयुर्वेदिक इनफर्टिनिटी स्पेशलिस्ट है अने छेल्ला 21 वर्ष थी मेडिकल क्षेत्र में प्रेक्टिस करे छे। बे सेंटर छे, गायनेकोलॉजिस्ट छे अने टेस्ट ट्यूब बेबी। मित्रों खास एक सड़कतो प्रश्न होय छे कि जे दंपति ने बाळको नथी होता त्यारे टेस्ट ट्यूब बेबी द्वारा जे बाळको आवे छे तो घणीवार ए वस्तु फेल जती होय छे। एवा समय डॉक्टर तृप्तिबेन बारोट आयुर्वेदिक पद्धति द्वारा ए लोकोने पॉजिटिव रिजल्ट लई आपे छे, सारू परिणाम आवे छे अने आखी दुनिया में एमने जे रिसर्च कर्यु छे आना उपर ते घणा बधा देशों में एमने रिसर्च मोकल्यु छे अने सरस सुंदर लोकहितनुं तेओ कार्य करे छे। आपणा सूरत शहेरनुं गौरव पण कहेवाय। आयुर्वेदिक क्षेत्रे खूब सरस एमनुं काम 21 वर्षथी चाले छे। तो मित्रों आपणे कार्यक्रमनी शरूआत करीए ए पहेला मित्रों हुं तृप्तिबेनने एक सवाल मारे पूछवो छे कि अत्यारे तृप्तिबेन खूब मोटो महामारी समय है, COVID-19 समय है, खास सूरत अंदर खास वधारे एनी जारे असर है त्यारे आ वर्तमान समय नी अंदर आ महामारी समय में स्त्री रोगों वंध्यत्व जे केस है ये खूब वधी रहा है स्त्री रोगों में, तो एना माटे कया परिबळों जवाबदार है अने कई रीतना ये महिलाओं एमांथी बहार निकली सके। नमस्कार दर्शक मित्रों, विश्व स्वास्थ्य दिवस नी आप सौने खूब खूब शुभकामना अने हूँ एवी आशा राखू छू के सर्वनू कल्याण थाय। वर्तमान भरत भाई खूब सरस सवाल पूछ्यो छे। भरत भाई थैंक यू वेरी मच। वर्तमान समय में स्त्री रोगों अने वंध्यत्वना केस खूबज वधी रह्या छे तो एना माटे कया परिबळो जवाबदार छे? तो वात एवी छे के मिथ्या आहार अने विहार, तमे जे पण कई पण खावानुं खाओ छो ए तमारी फूड हेबिट रॉन्ग होय छे, एना लीधे मिथ्या विहारना लीधे एटले के तमारी लाइफस्टाइल रॉन्ग लाइफस्टाइलना लीधे आ केसो वधे छे। त्रीजू मेंटल स्ट्रेस एटले मानसिक तणावना लीधे पण रिप्रोडक्टिव सिस्टम पर एनी घणी एडवर्स इफेक्ट आवे छे। पोल्यूशन पण आजकल खूब वधी गयु छे, तमे जे पण आहार लो छो एनी अंदर टॉक्सिन्सनुं प्रमाण पण खूब ज वधारे छे, पेस्टिसाइड्स छे, एटले आपणे जे पण खाईए छीए तो एवुं जरूरी नथी के संपूर्ण आपणे न्यूट्रिशन ज आपशे, टॉक्सिन्स पण आपणे अंदर जवाना ज छे। पांचमी वस्तु के प्रसन्न दाम्पत्य जीवननो अभाव, आ घणा बधा फेक्टरो एवा छे के जे मंध्यत्व अने स्त्री रोगो माटे खराब विपरीत असर करे छे। હવે આ બધી વસ્તુ છે જે મિથ્યા આહાર છે, એટલે કે ઋતુ વિરુદ્ધનું ભોજન, તમે જે પણ સિઝનલ ફ્રૂટ કે ફૂડ છે કે વેજીટેબલ્સ છે એના સિવાયના તમે વેજીટેબલ્સને ખાઓ છો તો એના લીધે જે વાતપિત કફ છે એનું ઇમ્બેલેન્સ થાય છે। બીજું શિડ્યુલ વગરનું ભોજન, તમને જ્યારે પણ ભૂખ લાગે ત્યારે ખાઓ, તમે નિયમિત ટાઈમસર ખાઓ કે તમારો જે ટાઈમ ફિક્સ કરેલો હોય એ ટાઈમ ફિક્સ ટાઈમમાં તમારે ખાવું જોઈએ અથવા તો ભૂખ લાગે ત્યારે ખાવું જોઈએ, જ્યારે ઈચ્છા થાય આપણને ખાવાની ઈચ્છા થઈ જાય ને ચલો ખાઈ લઈએ તો એ વસ્તુ ખોટી છે। એટલે શિડ્યુલ વગરનું ભોજન, વિરુદ્ધ આહાર, વિરુદ્ધ આહાર એટલે શું કે ભાઈ દૂધ અને દહીં સાથે ખાવામાં આવે, દૂધ અને ફ્રૂટનો સાથે ભોજન તરીકે ઉપયોગમાં કરવામાં આવે, આ એવી ઘણી બધી આયુર્વેદમાં વિરુદ્ધ આહાર બતાવેલા છે, તેનાથી પણ ઘણા બધા રોગો ઉત્પન્ન થાય છે, એની એ ઘણા રોગોની સાથે સાથે સ્ત્રી રોગ અને વંધ્યત્વને પણ આવરી લેવાય છે। વાસી ખોરાક, સ્ટેલ ફૂડ, આજકાલ ફ્રોઝન ફૂડનો બહુ ટ્રેન્ડ ચાલી રહેલો છે તો એ ફ્રોઝન ફૂડ ખાવું નહીં જોઈએ, કેમ કે ફ્રોઝન ફૂડના લીધે પણ આ બધા કેસીસ વધે છે। જંક ફૂડ, બહારના ખાવાનો એટલો બધો ટ્રેન્ડ છે, ઘરમાં ખાવાનું બને એના કરતાં બહારથી વધારે આવતું હોય છે તો એ બધી વસ્તુ અવોઇડ કરવી જોઈએ। આ થઈ આપણી ફૂડની વાત, હવે લાઇફસ્ટાઇલની વાત, તો ભાઈ રાત્રિ જાગરણ વધારે થાય છે, દિવસના ઊંઘવાનું થાય છે,
વંધ્યત્વ માટે સ્પેસિફિક કહીએ તો બેડરૂમની જે મેનર છે એ રોંગ હોય છે, તો એવા ઘણા બધા પરિબળો છે. પછી સ્ટ્રેસ લેવલ વધારે થાય છે, એ બધાના લીધે, માનસિક તાણના લીધે, કે ઘણીવાર મેડિટેશન કે યોગા પ્રાણાયામ એ બધી વસ્તુનો અભાવ થઈ ગયો છે, ફાસ્ટ લાઈફ થઈ ગઈ છે, વર્કલોડ વધારે છે, ઘરમાં વધારે છે, બહાર વધારે છે, એ બધા કારણોના લીધે શું થાય છે કે આપણા શરીરમાં જે વાતપિત્ત અને કફ એ ત્રિદોષ છે એનો પ્રકોપ થાય છે. એના લીધે જે સાત ધાતુ કહી છે એ સાત ધાતુમાં ક્ષય આવે છે અને એમાં દુષ્ટિ થાય છે. એટલે એમાંની જે સાતમી ધાતુ જેને આપણે શુક્ર ધાતુ કહેવાય એટલે રિપ્રોડક્ટિવ ટિશ્યુ કહેવાય. હવે રિપ્રોડક્ટિવ ટિશ્યુ એટલે સ્ત્રીમાં ઓવમ અને પુરુષોમાં શુક્રાણુ, તો એમાં દુષ્ટિ થવાથી વંધ્યત્વના ઘણા બધા કેસીસ થાય છે અને એ બહુ જ વધી રહ્યા છે. અને સાથે સાથે સ્ત્રી રોગોમાં પણ માસિકની દુષ્ટિ, વધારે ડીલે આવવું, વધારે આવવું, પ્રોબ્લેમ સાથે આવવું, એવા ઘણા બધા માસિક સંબંધી સ્ત્રીઓમાં પણ ઘણા રોગો ઉદ્ભવે છે. તૃતીયને બહુ સરસ વાત કરી આપે, સ્વાસ્થ્ય માટે, બહેનોના સ્વાસ્થ્ય માટે વાત કરી. ખાસ મારે આપને એ પૂછવું છે કે અમુક કોઈ પણ વ્યક્તિના જ્યારે મેરેજ થાય છે પછી બે ચાર વર્ષ જાય છે એટલે કુટુંબમાંથી કે સમાજમાંથી ભાઈ દરેકને એવી ઈચ્છા હોય કે મારે એક બાળક હોય. આ જમાનામાં બેબી બોય હોય કે ગર્લ હોય એ મહત્વ નથી, પણ એક બાળક હોવું જોઈએ એવું દરેકને ઈચ્છા હોય છે. તો અમુક ઉંમર વ્યતીત થયા ત્યાં સુધી ગર્ભ ધારણ નથી કરી શકી. ઘણી વાર એવું થાય કે મોટી ઉંમરે ગર્ભ ધારણ થતું હોય છે. તો 35 વર્ષથી વધારે જે સ્ત્રીઓ છે એ લોકોને જ્યારે ગર્ભ ધારણ કરી શકે અથવા તો એ ગર્ભ ધારણ કદાચ કુદરતી થાય તો કઈ કઈ રીતના એનો ઉપાય આપ જણાવો. ખૂબ સરસ સવાલ છે. 35 વર્ષથી વધુ વયની સ્ત્રીઓ પણ ગર્ભ ધારણ કરી શકે છે, ચોક્કસથી કરી શકે છે, એમાં કોઈ વધારે પ્રોબ્લેમ આવતા નથી. હા, ચોક્કસથી આપણે એની વધારે કાળજી લેવાની હોય છે, જેવી કે ગર્ભધારણ માટે કોઈ પણ કારણો વસાત ગર્ભધારણ નથી થયો, અગર તો એ લોકોએ પ્લાનિંગથી અર્લી ગર્ભધારણ નથી કર્યું, તો એવી સ્ત્રીઓએ 6 થી 8 મહિના પહેલાં પ્રિકન્સીવ ટ્રીટમેન્ટ, આયુર્વેદમાં ઘણી બધી એવી થેરાપી છે, ટ્રીટમેન્ટ છે, પંચકર્મ છે, રસાયણ અને વાજીકરણ જેવી ઔષધિઓ છે કે જે પ્રિકન્સીવ એટલે કે 6-8 મહિના પહેલાંથી શરૂ કરી દેવાની હોય છે. અને એનાથી જે રિપ્રોડક્ટિવ ટિશ્યુ સારા ડેવલપ કરી શકાય, જેના લીધે બીજ સ્ટ્રોંગ બને, યુટ્રસની એન્ડોમેટ્રિયમ થિકનેસ ને બધું સારું બનતું હોય છે, રિપ્રોડક્ટિવ સિસ્ટમ સારી થતી હોય છે, સ્ત્રીઓમાં અને પુરુષોમાં પણ શુક્રાણુઓ સારા બનતા હોય છે, જેનાથી ગર્ભધારણ કરવામાં બીજ સારું હશે તો જ વૃક્ષ સારું બનશે. એ કોન્સેપ્ટથી બીજ સારું બનાવવામાં આવે તો ચોક્કસથી એવી સ્ત્રીઓને ગર્ભધારણમાં કોઈ તકલીફ થતી નથી. મેડિસિનની સાથે સાથે આગળ જે મેં વાત કરી એ પ્રમાણે ઋતુ અનુસાર આહાર, વિહાર અને બેડરૂમમાં પણ પ્રોપર પ્રસન્ન દાંપત્ય જીવન હોવું જોઈએ કે જેનાથી ગર્ભધારણમાં કોઈ મુશ્કેલી થતી નથી. બીજી વસ્તુ, 35 વર્ષ પછી જ્યારે પ્રેગ્નન્સી થાય છે તો એવી સ્ત્રીઓમાં પ્રેગ્નન્સી રહ્યા દરમિયાન પણ, ડ્યુરિંગ પ્રેગ્નન્સી 9 મહિના દરમિયાન વિશેષ કાળજી લેવામાં આવે, જેવી કે આપણે ગર્ભદાન સંસ્કારની સાથે સાથે ગર્ભ સંસ્કાર એટલે કે 9 માસ દરમિયાન શ્રેષ્ઠ બાળક આવે એના માટે જે સંસ્કાર આપવામાં આવે, એના માટે જે ભોજનનું, આહાર વિહારનું અને ઔષધિઓનું જે સૂચન આપવામાં આવે કે ઔષધિઓ આપવામાં આવે આયુર્વેદમાં, એનો બહુ વિસ્તૃત વર્ણન કરવામાં આવેલું છે. તો એવી બધી ગર્ભદાન સંસ્કાર અને આયુર્વેદ ઔષધિઓ જેવી કે માસાનુમાસિક વૃદ્ધિ એટલે બાળકનો પહેલા મંથે, બીજા મંથ, ત્રીજું મંથ, 9 મંથ સુધીમાં સ્ટેપ બાય સ્ટેપ જે પ્રમાણે આયુર્વેદમાં વૃદ્ધિ બતાવેલી છે એ વૃદ્ધિ પ્રમાણેની મેડિસિન, આહાર અને વિહારનું પ્રયોજન કરવામાં આવે તો ચોક્કસથી એવી સ્ત્રીઓ શ્રેષ્ઠ બાળકને જન્મ આપી શકે છે, એમાં કોઈ તકલીફ નથી. અને લાઇફસ્ટાઇલ મોડિફિકેશન થોડું કરવાનું હોય એની સાથે, આ તો થયું આપણે સ્વસ્થ બાળક માટે, પણ બાળક સાત્વિક પ્રકૃતિનું આવે તો એના માટે મેડિટેશન, યોગા, પ્રાણાયામ, ઓમકાર વગેરેનો પણ ડે બાય ડેની પ્રવૃત્તિમાં જે ગર્ભિણી છે એનો ઉપયોગ કરશે તો ચોક્કસથી શ્રેષ્ઠ બાળક આવશે અને હેલ્ધી બાળક આવશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. તૃતીયને જે દર્શક મિત્રો વાત કરી એ કુદરતી રીતના ગર્ભધારણની વાત છે, પણ
સમય મુજબ ઘણીવાર એવું થાય છે કે કોઈ દંપતી છે, પતિ પત્ની છે, બાળક કદાચ કુદરતી નથી ગર્ભ ધારણ કરી શકતી, સ્ત્રી મેરેજ પછી 2, 5, 10 વર્ષ નીકળી જાય છે. તો મિત્રો નવી એક શોધ થઈ છે, ટેસ્ટ ટ્યુબ બેબી, કે જેના દ્વારા એ લોકો પોતાના બાળકને જન્મ આપી શકે છે અને ઉછેરી શકે છે. તો અત્યારે આધુનિક યુગની અંદર જે ટેસ્ટ ટ્યુબ બેબીના કેસો જે બને છે, ઘણીવાર ફેલ જતા હોય છે, ઘણીવાર સફળ થતા હોય છે, તો આયુર્વેદિક એની અંદર આયુર્વેદિકનો રોલ સમજાવો અમને. આયુર્વેદમાં ખૂબ સારા પરિણામ છે. દરેક પથિની એક પોતાની આગવી ઓળખ છે, પણ દરેક પથિની એક લિમિટેશન પણ હોય છે. જેવી રીતના કે મલ્ટીપલ ટેસ્ટ ટ્યુબ બેબી ફેલર કેસ થઈ જાય છે ત્યારે એવા દંપતીઓ મેન્ટલી સ્ટ્રેસમાં આવી જાય છે કે હવે અમારી પાસે કોઈ જ રસ્તો નથી રહ્યો. એવું નથી. ઘણીવાર મારી પાસે એવા ઘણા બધા કેસીસ આવ્યા છે કે જેઓ મલ્ટીપલ 2, 3, 4, 5, 7, 10, 12 ટેસ્ટ બેબી ફેલર કેસ, જેને મેં 50 વર્ષે પણ બાળક કન્સીવ થયું છે અને જન્મ થયો છે, એવા ઘણા કેસીસ આવે છે. તો એવા કેસીસમાં પણ આપણે IVF કે ICSI ફેલર કેસીસવાળા ટેસ્ટ બેબી ફેલરવાળા કેસીસમાં નેચરલ વેથી આયુર્વેદ, આપણી જે એન્શિયન્ટ સાયન્સ, જે 5000 વર્ષો પહેલાં ઋષિમુનિઓએ લખેલું છે, એને મોડિફાઈ કરીને એને એ જે સાયન્સ છે એને મોડર્ન આધુનિકતાની સાથે આપણે એ ટ્રીટમેન્ટને ચાલુ રાખીએ તો ચોક્કસ આમાં પરિણામ આપી શકીએ છીએ. અને ઘણા બધા એવા કેસીસ છે કે જેને મેં નોર્મલ કન્સીવ કર્યા છે, જેની હિસ્ટ્રી મલ્ટીપલ ટેસ્ટ બેબી ફેલરની છે. એનો મતલબ એવો નથી, દરેક સાયન્સનું પોતાનું એક આગવું મહત્વ છે. અને પણ આનાથી ગર્ભધારણ શક્ય બન્યું છે અને આપણો પર્પસ કોઈ પથિને એ ક્રિટિસાઇઝ કરવાનો કે એવો કોઈ નથી. એ પથિની પણ એટલી જ વેલ્યુ છે કે જ્યારે ટ્યુબ બ્લોકેજ હોય કે બીજ ના બનતો હોય, એગ ડોનેશન હોય, તો એવા કેસીસમાં ટેસ્ટ બેબી જરૂરી છે. પણ જ્યારે મલ્ટીપલ ટેસ્ટ બેબી કોઈ જ રસ્તો ના હોય ત્યારે આયુર્વેદ પદ્ધતિથી, આયુર્વેદની બધી મેડિસિન્સથી, એના પંચકર્મની ઘણી થેરાપીઓ યુઝફુલ છે, તો એનાથી ઘણા પેશન્ટોને રિઝલ્ટ સારું મળે છે. અને એ રિઝલ્ટ અને એ પથિને આપણે પ્રમોટ કરીને, આફ્ટર ઓલ આપણો પર્પસ સમાજ કલ્યાણનો છે, મનુષ્ય કલ્યાણનો છે, અને જે જે પણ રીતે આપણે એને મદદરૂપ થઈ શકીએ એ રીતના ચોક્કસ પરિણામ આપી શકાય છે અને આપ્યા છે આપણે. ખૂબ સરસ વાત કરી. આપણે મિત્રો કાર્યક્રમનો અંત ભણી જઈએ છીએ, એ પહેલાં મારે તૃપ્તિબેનને એક સવાલ કરવો. અત્યારે જે આ મહામારીનો સમય ચાલે છે, COVID-19નો સમય છે, સુરત શહેરની અંદર બહુ બધા કેસો છે, તો એ સમયે સ્ત્રીઓ ઘરમાં પણ રહેતી હોય છે અને કામ માટે બહાર પણ જતી હોય છે, તો આ સમયે સ્ત્રીઓએ કઈ બાબત ધ્યાન રાખવી જોઈએ કે જેથી કોરોના મહામારીથી બચી શકે? કોરોનાના નોર્મલ જે આપણા રૂટિનના પ્રોટોકોલ યુનિવર્સલ છે, જે દરેક વ્યક્તિને લાગુ પડે, એ બધા પ્રોટોકોલ તો ફોલો કરવા જ જોઈએ કે ભાઈ માસ્ક વગર નહીં જવું, હેન્ડ વોશ ફ્રિક્વન્ટલી કરવા, સનલાઇટ લેવી જોઈએ, વિટામિન ડી લેવું જોઈએ, વિટામિન સી લેવું જોઈએ, જરૂરી હોય તો સ્ટીમ લેવામાં આવે, આપણે આયુર્વેદ પ્રમાણે કે તલના તેલના કોગળા અને નેઝલ નાકમાં ડ્રોપ નાખવાથી પણ એક પ્રોટેક્ટિવ લેયર તૈયાર થાય છે જેનાથી આપણે પ્રોટેક્ટ કરી શકીએ. એ બધા કોમન રૂલ્સની સાથે સાથે સ્ત્રીઓએ વિશેષ કયા રૂલ ફોલો કરવાના, કે ભાઈ એમના માટે એક મેન્સેસ એટલે મહિનામાં જે માસિક ચક્ર છે, એ માસિક ધર્મના દિવસો જે 4, 5 દિવસ, 7 દિવસ જે પણ મેન્સેસ પીરિયડ હોય, એ દિવસો દરમિયાન વિશેષ ધ્યાન રાખવું જોઈએ. કેમ કે ત્યારે એ લેડીને ઇન્ફેક્શનના ચાન્સીસ ખૂબ જ વધી જતા હોય છે. તો આવી લેડીએ ત્યારે દર 3-4 કલાક એના પેડ બદલવા જોઈએ, પર્સનલ હાઇજીન પર વધારે પડતું ધ્યાન આપવું જોઈએ, પબ્લિક પ્લેસના ટોયલેટનો યુઝ અવોઈડ કરવો જોઈએ. અને એ દરમિયાન જે આ પ્રેગ્નન્સીવાળી જે આપણા શાસ્ત્રમાં પણ કહ્યું છે, આપણા ધર્મમાં પણ પહેલાં જે માસિક ધર્મવાળી સ્ત્રીઓને એક અલગ રૂમમાં કે અલગ જગ્યાએ એ લોકોને રાખવામાં આવતા હતા, એનો પર્પસ આખો સાયન્ટિફિક વે સાથે છે કે આપણું આપણા જે ધર્મમાં જે પણ વસ્તુઓ વર્ણવેલી છે એ બધી સાયન્સ સાથે રિલેટેડ છે. તો એ વસ્તુ અત્યારના કન્ડિશનમાં પોસિબલ નથી. તો આ બધી વસ્તુઓને ધ્યાનમાં રાખી અને તમે વિશેષ કાળજી આ દિવસો દરમિયાન રાખશો તો ડ્યુરિંગ મેન્સેસ પીરિયડ પણ કોઈ પ્રોબ્લેમ આવતો નથી અને જે ઇન્ફેક્શન છે એનાથી આપણે બચી શકીએ છીએ. સાથે સાથે જે ગર્ભિણી છે, તો ગર્ભિણીને મારી પાસે ઘણા બધા કેસીસ એવા આવે છે કે જે ગર્ભિણીઓ છે બહુ ડરે છે કે મેડમ આ પેન્ડેમિક છે, અમને કોવિડ થઈ જશે તો શું થશે. તો એવી કન્ડિશનમાં આવી સ્ત્રીઓએ પહેલાં તો એવોઈડ જ કરવું જોઈએ ઘરની બહાર જવાનું,
કેમ કે આમ પણ એને એના એનું પોતાનું અને એના બાળકનું બે વ્યક્તિનું રક્ષણ કરવાનું હોય છે. તો બહાર જવાનું એવોઈડ કરવાનું, અનિવાર્ય સંજોગોમાં જો જવું પડે તો વિશેષ કાળજી રાખવી જોઈએ, બહારથી જઈને આવીને સ્ટીમ લઈ લેવી જોઈએ, ઇમ્યુનિટી બુસ્ટઅપ માટેની આયુર્વેદની જે બધી મેડિસિનો છે સાથે સાથે મલ્ટી વિટામિન, વિટામિન સી, સનલાઇટ લેવું જોઈએ 10-15 મિનિટ, કે જેનાથી ઇમ્યુનિટી બુસ્ટઅપ કરી શકાય અને ઇન્ફેક્શનથી આપણે ગર્ભિણીનું પણ રક્ષણ વિશેષ રીતના કરી શકીએ. બહુ સરસ વાત તૃપ્તિબેને અમારા દર્શક બહેનો માટે કરી છે. મિત્રો, ખાસ આ કાર્યક્રમ આપણે અંત કરીએ પહેલાં તૃપ્તિબેન, આજે વર્લ્ડ હેલ્થ ડે છે એ નિમિત્તે અમારા દર્શકોને આપ એક સંદેશો આપો. આજના વર્લ્ડ હેલ્થ ડે નિમિત્તે સમાજને મારો એક સંદેશો છે કે 5000 વર્ષોથી જૂનું આપણું મેડિકલ સાયન્સ જે આયુર્વેદ, એની દિનચર્યા અને ઋતુચર્યા, એને વિશેષ એનું પાલન કરો. એના પાલનની સાથે સાથે પ્રસન્ન મન સાથે સાત્વિક જીવનશૈલી અપનાવો. તમે સ્વસ્થ અને સુસંસ્કારિત, સ્વસ્થ તો ખરું જ, શ્રેષ્ઠ પણ ખરું, પણ સાથે સાથે સુસંસ્કારિત બાળક એ આપણા સમાજનો પાયો છે. આપણા સમાજનું, દેશ, વિશ્વના સમગ્ર જીવોનું કલ્યાણ થાય, સારું સ્વસ્થ રહે અને દીર્ઘાયુ પ્રાપ્ત થાય એવી શુભેચ્છા શુભકામના સાથે ઓમ સહનાવતુ સહનો ભુનક્તુ સહવીર્યમ કરવાવહે તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહે. ઓમ શાંતિ શાંતિ શાંતિઃ. જય હિન્દ, વંદે માતરમ. થેન્ક યુ તૃપ્તિબેન. મિત્રો, વર્લ્ડ હેલ્થ ડે નિમિત્તે વર્લ્ડમાં ખૂબ શાંતિ રહે, ખૂબ દરેકનું સ્વાસ્થ્ય સારું રહેવા ટિપ્સ આપણા ડૉક્ટર મિત્રો દ્વારા આપને સુધી અમે પહોંચાડી છે. મિત્રો, ઇન ચેનલ મારફત દ્વારા જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ સુરત દ્વારા મિત્રો આ એક જનહિતમાં લોકકલ્યાણ માટેનો આ કાર્યક્રમ રાખવામાં આવેલો. મિત્રો, હવે ફરી પાછા નવા કોઈ કાર્યક્રમ સાથે, નવા કોઈક સમાજ ઉપયોગી કાર્યક્રમ સાથે ફરી પાછા મળીશું. ત્યાં સુધી રજા આપશો. થેન્ક યુ વેરી મચ તૃપ્તિબેન. આભાર.